નેક્સ્ટ ટોપિક જોશું બેવડું ફલન ડબલ સર્ક્યુલેશન. દેજણ અને પરિવહનમાં આગળનો ટોપિક જોશું બેવડું પરિવહન. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય, એક્ઝામની અંદર પૂછાઈ શકાય એવો ટોપિક. તો એની અંદર શેની વાતો કરેલી છે કે બેવડું પરિવહન કેવી રીતે થાય છે? તો ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન. હા, આપણા શરીરની અંદર ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર અને ઓક્સિજન વિહીન એટલે કે અશુદ્ધ રુધિર CO2 યુક્ત રુધિર, બંને રુધિરનું પરિવહન અલગ અલગ થાય છે, તેને બેવડું પરિવહન કહેવામાં આવશે. રુધિર એ રુધિર વાહિનીઓના ચોક્કસ માર્ગ દ્વારા વહન પામે છે, જેમ કે ધમનીઓ અને શિરાઓ દ્વારા એનું વહન જોવા મળે છે. અને દરેક ધમની અને શિરા 3 આવરણો ધરાવે છે, જેમ કે ટ્યુનિકા ઇન્ટિમા, ટ્યુનિકા મીડિયા અને ટ્યુનિકા એક્સટર્ના. બરાબર છે. તો આ ધમની અને શિરાના જે આવરણો છે એની વાતો કરેલી છે. જે આવરણો શેના બનેલા છે? ત્રણની વાત કરીએ તો ટ્યુનિકા ઇન્ટિમા. આ MCQ માટે પણ અગત્યનું છે, રાઇટિંગમાં પણ ધ્યાનમાં રાખવાની વાત છે. ટ્યુનિકા ઇન્ટિમા અંદરનું લાદીસમ અધિચ્છદનું બનેલું છે. ટ્યુનિકા ઇન્ટિમા એટલે કે ધમની અને શિરાના 3 આવરણો, જે મધ્ય, બાહ્ય અને અંદરનું. તો જે ટ્યુનિકા ઇન્ટિમા અંદરનું જે છે જે લાદીસમ અંતચ્છદનું બનેલું જોવા મળશે. ત્યાર પછી ટ્યુનિકા મીડિયા એટલે કે સરળ સ્નાયુ અને સ્થિતિસ્થાપક તંતુઓનું બનેલું, જે મધ્ય સ્તર તરીકે ઓળખાય, ટ્યુનિકા મીડિયા. સૌથી અંદરનું સ્તર ટ્યુનિકા ઇન્ટિમા, મધ્ય સ્તર ટ્યુનિકા મીડિયા અને સૌથી બહારનું જે છે એ ટ્યુનિકા એક્સટર્ના. ઓકે, ઇન્ટિમા, મીડિયા અને એક્સટર્ના. બરાબર છે. જે ટ્યુનિકા એક્સટર્નાની વાત કરેલી છે કે કોલેજન તંતુઓ યુક્ત તંતુમય સંયોજક પેશીનું બાહ્ય સ્તર છે, તો એ છે જે ટ્યુનિકા એક્સટર્ના. બરાબર. તો આ ધમની અને શિરાના 3 આવરણોની વાત કરેલી છે. ફરી એકવાર વાત કરું તો ટ્યુનિકા ઇન્ટિમા, ટ્યુનિકા મીડિયા, ટ્યુનિકા એક્સટર્ના. સૌથી અંદરનું સ્તર લાદીસમ અંતચ્છદનું બનેલું, ટ્યુનિકા મીડિયા મધ્ય સ્તર જે સરળ અને સ્થિતિસ્થાપક તંતુઓનું બનેલું, અને ટ્યુનિકા એક્સટર્ના જે બહારનું સ્તર છે જે કોલેજન તંતુયુક્ત તંતુમય સંયોજક પેશીનું બનેલું જોવા મળશે. ઓકે, હવે પરિવહનની વાત કરીએ તો અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા શરીરના વિવિધ અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર એકઠું કરીને જમણા કર્ણકમાં ઠાલવે છે. જમણું કર્ણક છે, ખાસ ધ્યાનમાં રાખવાનું. જે જમણા કર્ણકમાં સૌપ્રથમ ઓક્સિજન વિહીન એટલે કે CO2 યુક્ત રુધિર જે છે અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા દ્વારા કર્ણકમાં પહોંચશે. જે કર્ણકમાંથી જમણા કર્ણકમાંનું રુધિર એ જમણા ક્ષેપકમાં ત્રિદલ વાલ્વ દ્વારા ખુલશે. ત્રિદલ કર્ણકક્ષેપક વાલ્વ જે છે એના દ્વારા વહન પામીને શેમાં? જમણા ક્ષેપકમાં વહન પામશે. અને એ જમણા ક્ષેપકમાંનું રુધિર ફુફ્ફુસ ધમનીઓમાં અર્ધચંદ્રાકાર વાલ્વ ધરાવતા ફુફ્ફુસ કાંડમાં થઈને ફેફસામાં વહે છે. આટલી વસ્તુ આકૃતિમાં એક વખત જોઈ લઈએ. તો શું કીધેલું છે? આ અગ્ર મહાશિરા અને પશ્વ મહાશિરા. તો અગ્ર અને પશ્વ મહાશિરા દ્વારા શરીરના વિવિધ અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર ક્યાં થવાનું? એકઠું અહીં જમણા કર્ણકમાં. અને અહીં આવેલો જે ત્રિદલ વાલ્વ દ્વારા જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં બધું રુધિર વહન થાય છે. અને એ જમણા ક્ષેપકમાંથી આ જે ફુફ્ફુસ કાંડ કહી શકાય અથવા તો ફુફ્ફુસીય ધમની, એના દ્વારા ક્યાં પહોંચે છે? ફેફસામાં પહોંચે છે. હવે ફેફસામાંનું જે રુધિર જે છે એ અહીંથી અહીં ડાબા કર્ણકમાં પહોંચશે. આ એક માર્ક ધ્યાનમાં રાખજો, પછી થોડું રીડ કરીને સમજાવું ફરી એકવાર. તો આ જે છે અગ્ર મહાશિરા પશ્વ મહાશિરામાંથી રુધિર ક્યાં પહોંચે છે? જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી ત્રિદલ વાલ્વ દ્વારા જમણા ક્ષેપકમાં પહોંચે છે અને ત્યાંથી શુદ્ધ થવા માટે ફેફસામાં પહોંચે છે. બરાબર, ફુફ્ફુસ ધમની દ્વારા. આટલો ખ્યાલ આવી ગયો? આગળ વાત કરીએ. હવે શું કીધેલું છે? ફેફસામાંથી ફુફ્ફુસ શિરાઓ દ્વારા ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકમાં વહન પામે છે. જોયું, ઓક્સિજનયુક્ત કીધું એટલે હવે શું થયું? ફેફસામાં જે છે, ફેફસાની અંદર જે વાયુકોષ્ઠો આવેલા છે એ વાયુકોષ્ઠો, બરાબર છે, CO2 O2 નું એક્સચેન્જ કરી નાખ્યું. બરાબર છે. જે વાહિનીઓમાં હવે ઓક્સિજન પ્રવેશ કરશે. બરાબર, ફેફસામાંથી ઓક્સિજન પ્રવેશ કરશે અને એ પ્રવેશ કરાયેલો ઓક્સિજન એટલે કે ઓક્સિજનયુક્ત રુધિર એ ફુફ્ફુસ શિરાઓ દ્વારા કર્ણકમાં વહન પામે છે. કર્ણક કયું કર્ણક? ડાબા કર્ણકમાં વહન પામે છે. અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર કર્ણકક્ષેપક વાલ્વ એટલે કે જે દ્વિદલ વાલ્વ, કયો વાલ્વ? દ્વિદલ એટલે કે મિત્રલ વાલ્વ છે તેના દ્વારા ડાબા ક્ષેપકમાં
વહે છે. અને એ ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ અંગોમાં ધમનીઓ દ્વારા વહે છે. જોઈએ આટલી વસ્તુ આકૃતિમાં ફરી સમજાવું તો જો શું કીધેલું છે. આપણે સૌપ્રથમ શું શીખ્યા, અગ્ર મહાશિરા અને પશ્વ મહાશિરામાંથી રુધિર જે છે બધું શુદ્ધ થવા માટે ક્યાં પહોંચ્યું, જમણા કણકમાં. પહેલાં જમણા કણકમાંથી જમણા ક્ષેપકમાં અને ત્યાંથી ફેફસામાં. હવે ફેફસામાંથી જે ફુફ્ફુસ શિરા આ જે છે રેડ કલરની દર્શાવેલી છે એ અને આ તરફ આ ફુફ્ફુસ શિરા દ્વારા જે ઓક્સિજનયુક્ત રુધિર છે એ હવે ક્યાં પહોંચશે, આ અહીં આ ડાબું કણક છે, ડાબા કણકમાં. ડાબા કણકમાંથી જે રુધિર ક્યાં જશે, કર્ણકક્ષેપક વાલ જે દ્વિદલ વાલ છે એ દ્વિદલ વાલ દ્વારા ક્યાં પહોંચશે, ડાબા ક્ષેપકમાં પહોંચશે. ક્યાં પહોંચશે, ડાબા ક્ષેપકમાં. અને એ ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજન યુક્ત રુધિર જે છે અહીંથી આ દ્વારા મહાધમની દ્વારા, જો અહીંયા એરો પણ બતાવ્યો છે, તો અહીંથી શરીરના જુદા જુદા, આ બાજુ પૃષ્ઠ મહાધમની દ્વારા અને આ બાજુ મહાધમની અગ્ર મહાધમની દ્વારા શરીરના જુદા જુદા અંગોમાં એનું વહન જોવા મળશે. ફરી એક વખત માર્ગ આકૃતિમાં સમજાવું રુધિરનું પરિવહન, બેવડું પરિવહન. તો સૌ પ્રથમ અગ્ર મહાશિરા અને પશ્વ મહાશિરામાંથી કણકમાં જાય છે, જમણા કણકમાં. જમણા કણકમાંથી જમણા ક્ષેપકમાં જાય છે ત્રિદલ વાલ દ્વારા. ત્યાંથી ધમનીકણ દ્વારા ફેફસામાં જાય છે. ફેફસામાં શુદ્ધ બનશે રુધિર, એટલે કે ઓક્સિજનયુક્ત બનશે. અને એ ઓક્સિજનયુક્ત રુધિર ફુફ્ફુસીય શિરા દ્વારા ડાબા કણકમાં જશે. ડાબા કણકમાંથી મિત્રલ વાલ દ્વારા ડાબા ક્ષેપકમાં જશે. અને એ ડાબા ક્ષેપકમાંથી મહાધમની દ્વારા પૃષ્ઠ મહાધમની અને અગ્ર મહાધમની દ્વારા શરીરના જુદા જુદા અંગોમાં રુધિરનું વહન જોવા મળશે. બરાબર છે. એક બાજુ જોયું હૃદયના જમણી તરફના ખંડો છે આ, એ રુધિરને ડાબી તરફના ખંડોમાં પ્રવેશવા માટે ફેફસામાંથી પસાર થવું પડે. જોયું, સીધું સીધું પસાર થતું નથી. શેમાંથી પસાર થવું પડે છે, ફેફસામાંથી પસાર થવું પડે છે. આથી હૃદયને બેવડો પંપ કહે છે, કારણ કે જમણી તરફના ખંડો, આ જમણી તરફના ખંડો રુધિરને ફેફસામાં ધકેલે છે અને ડાબી તરફના જે ખંડો છે એ રુધિરને સમગ્ર શરીર તરફ ધકેલે છે. એટલે ડાબા ક્ષેપક જે છે, આ જે ડાબું ક્ષેપક, એની દિવાલ જમણા ક્ષેપકની દિવાલ કરતાં વધુ સ્નાયુમય હોય છે. ઓકે, જો આકૃતિમાં જે છે વધારે ખ્યાલ આવી જશે. આપણે આ આકૃતિ ધ્યાનમાં રાખવાની છે, એક્ઝામમાં દોરવાની છે. એટલા માટે પેલી આકૃતિ જે છે જસ્ટ તમને સમજ પડે એટલા માટે બતાવી, એ આકૃતિ દોરવાની નથી. આપણે આ આકૃતિ એક્ઝામની અંદર દોરવાની રહેશે. બરાબર જે છે, આ જે છે ડાબું કણક, ડાબું ક્ષેપક, જમણું કણક, જમણું ક્ષેપક. બરાબર છે. હવે શું થાય છે, રુધિર જે છે, રુધિર મહાશિરામાંથી પહેલાં તો શુદ્ધ થવા માટે આવશે. બરાબર, ક્યાં, જમણા કણકમાં. જમણા કણકમાંથી ક્યાં જશે, જમણા ક્ષેપકમાં. ત્યાંથી પછી ફુફ્ફુસ ધમની દ્વારા ક્યાં જશે, ફેફસામાં. આ ફેફસું છે, ફેફસામાં શુદ્ધ થવાનું એટલે કે ઓક્સિજનયુક્ત થવાનું. ત્યાંથી ફુફ્ફુસ શિરા દ્વારા ક્યાં જવાનું, ડાબા કણકમાં. ડાબા કણકમાંથી ક્યાં જશે, ડાબા ક્ષેપકમાં. અને ડાબા ક્ષેપકમાંથી આ વહન માર્ગ બતાવ્યો છે પૃષ્ઠ મહાધમની દ્વારા ક્યાં જશે, શરીરના જુદા જુદા ભાગોમાં. ફરી આ જ વસ્તુ થવાનું, શરીરના ભાગોમાંથી જે અશુદ્ધ રુધિર છે એટલે કે જે હવે CO2 યુક્ત રુધિર છે ફરી શુદ્ધ થવા માટે જશે. ફરી કણકમાંથી ક્ષેપકમાં, ક્ષેપકમાંથી ફરી ફેફસામાં, ફેફસામાંથી ફરી. તો આ રીતે બેવડું પરિવહન જોવા મળે છે. ઓકે, આકૃતિ આપણે એક્ઝામ માટે આ દોરવાની છે. જ્યારે બેવડું પરિવહન આકૃતિ સહિત પૂછાય તો આ ફક્ત બેવડું પરિવહન સમજાવો એમ કે તો આ જરૂરી નથી. બરાબર છે, પણ બેવડું પરિવહન આકૃતિ સાથે સમજાવો એવું કે તો આ આકૃતિ દોરવાની. પેલી જે આકૃતિ તમને બતાવી એ જસ્ટ તમને સમજ પડે એટલા માટે બતાવી છે. ઓકે ઓકે, ટેક્સ્ટમાંથી એક વખત આપણે રીડ કરી જઈએ. રુધિર એ રુધિર વાહિનીઓના ચોક્કસ માર્ગ દ્વારા વહન પામે છે, ધમની અને શિરાઓ. મૂળભૂત રીતે દરેક ધમની અને શિરા 3 આવરણો ધરાવે છે. અંદરનું લાદીસમ અંતઃછદ જેને ટ્યુનિકા ઇન્ટિમા તરીકે ઓળખવામાં આવે છે. સરળ સ્નાયુ અને સ્થિતિસ્થાપક તંતુઓનું મધ્યસ્તર જેને ટ્યુનિકા મીડિયા તરીકે ઓળખવામાં આવે છે. અને કોલેજન તંતુઓયુક્ત તંતુમય સંયોજક પેશીનું બાહ્ય સ્તર જેને ટ્યુનિકા એક્સટર્ના તરીકે ઓળખવામાં આવે છે. એમ 3 સ્તર ધ્યાનમાં રાખવાના છે. આ સ્તર શેના છે, આવરણો શેના છે, ધમની અને શિરાના 3 આવરણો છે. ટ્યુનિકા ઇન્ટિમા સૌથી અંદરનું સ્તર, ટ્યુનિકા મીડિયા મધ્ય સ્તર અને ટ્યુનિકા એક્સટર્ના બાહ્ય સ્તર. આગળ વાત કરીએ તો શિરાઓમાં મધ્ય સ્તર તુલનાત્મક રીતે કેવું હોય છે,
પાતળું હોય છે. હા, કારણ કે શિરાઓમાંથી તો કેવું રુધિરનું વહન થાય છે? CO2 યુક્ત રુધિરનું વહન થાય છે. હા, જ્યારે ધમનીની દિવાલ કેવી હોય છે? જાડી હોય છે. હા, કારણ કે એમાંથી ઓક્સિજનયુક્ત રુધિરનું વહન થાય છે. ધમની અને શિરાનો તફાવત પછીથી નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. ઓકે, આગળ વાત કરીએ કે જમણા ક્ષેપક દ્વારા પંપ કરવામાં આવેલ રુધિર ફુફ્ફુસ ધમનીમાં દાખલ થાય છે, જ્યારે ડાબું ક્ષેપક રુધિરને મહાધમનીમાં ધકેલે છે, એટલે કે પંપ કરે છે. આમ ઓક્સિજન વિહીન રુધિર ફુફ્ફુસ ધમનીમાંથી ફેફસામાં આવે છે, જ્યાં ઓક્સિજનયુક્ત થઈ ફુફ્ફુસ શિરા દ્વારા ડાબા કણકમાં આવે છે. આ પરિવહન માર્ગને ફુફ્ફુસીય પરિવહન કહેવામાં આવે છે. આ ધ્યાનમાં રાખવાનું છે. હા, ઓક્સિજનયુક્ત રુધિર મહાધમની દ્વારા ધમનીઓ, ધમનિકાઓ અને રુધિર કેશિકાઓના જાળામાંથી પેશીઓમાં આવે છે. જો એમ તો પહેલા ઓક્સિજનયુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગોમાં પહોંચશે, પણ સૌપ્રથમ મહાધમનીમાં જશે. મહાધમનીઓ આગળ શેમાં વિભાજિત થયેલી હશે? ધમનીઓમાં. એ ધમનીઓ આગળ નાની નાની ધમનિકાઓમાં વિભાજિત થશે અને એ હજુ આગળ રુધિર કેશિકાઓના જાળામાં વિભાજિત જોવા મળશે. બરાબર છે. આગળ વાત કરીએ તો જ્યાંથી ઓક્સિજન વિહીન રુધિર એ શિરાઓમાં, એટલે કે સિરિકાઓમાં, પહેલા ઓક્સિજન વિહીન રુધિર નાની નાની સિરિકાઓમાં જશે, ત્યાંથી પછી શિરાઓમાં જશે અને પછી મહાશિરામાં તંત્ર દ્વારા એકઠું થશે. જોયું? આ બંને ખાસ ધ્યાનમાં રાખવાનું છે. મેં તમને સમજાવ્યું તે, અને આ સેજ જુદું પડતું લાગે તો તમને જે યાદ રહે એ એક્ઝામમાં લખી શકો. ઓકે, તો ફરી અહીંથી જોઈએ કે ઓક્સિજનયુક્ત રુધિર જે છે શરીરના જુદા જુદા ભાગોમાં જશે. તે પહેલાં ધમનીઓમાંથી ધમનિકાઓમાં અને રુધિર કેશિકાઓના જાળા મારફતે જશે, જ્યારે ફેફસામાં જે શુદ્ધ થવા માટે રુધિર જઈ રહ્યું છે ઓક્સિજનયુક્ત થવા માટે, એ શું થશે? ઓક્સિજન વિહીન રુધિર પહેલાં સિરિકાઓમાં જશે, નાની નાની સિરિકાઓમાં, ત્યાર પછી શિરાઓમાં અને અંતે મહાશિરાઓમાં તંત્ર દ્વારા એકઠું કરાય છે. આગળ અને જમણા કણકમાં ઠલવાય છે. આ એક દૈહિક કે પ્રણાલીગત પરિવહન છે. આ દૈહિક પરિવહન પોષક ઘટકો, ઓક્સિજન અને અન્ય જરૂરી પદાર્થોને પેશીઓ સુધી પહોંચાડે છે અને ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય હાનિકારક પદાર્થોને દૂર કરે છે. આપણે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરીએ છીએ. હા, એ કેવી રીતે? જ્યારે ફેફસાઓમાં રુધિર ઓક્સિજનયુક્ત બન્યું ત્યારે CO2 યુક્ત હતું, એ CO2 દૂર થઈને ઓક્સિજનયુક્ત બન્યું. તો CO2 દૂર થયું એ ક્યાંથી હવે જશે? શ્વસન માર્ગ દ્વારા બહાર નિકાલ થઈ જાય છે. હા, તો આ એક વિશિષ્ટ સંવાહિની જોડાણ પાચન માર્ગ અને યકૃત વચ્ચે જોવા મળે છે, જેને યકૃત નિવાહિકા તંત્ર કહે છે. હા, આ જોડાણ ક્યાં જોવા મળશે? પાચન માર્ગ અને યકૃત વચ્ચે, એટલે એને શું કહેવામાં આવશે? યકૃત નિવાહિકા તંત્ર. યકૃત નિવાહિકા શિરા રુધિરને દૈહિક પરિવહનમાં ઠાલવતા પહેલા આંતરડામાંથી યકૃતમાં લાવે છે. ખાસ MCQ માટે યાદ રાખવાનું, અંડરલાઇન કરવાનું. ઓકે, શું કીધું છે? યકૃત નિવાહિકા શિરા રુધિરને દૈહિક પરિવહનમાં ઠાલવતા પહેલા આંતરડામાંથી યકૃતમાં લાવે છે. આપણા શરીરમાં એક વિશિષ્ટ રુધિરવાહિની તંત્ર આવેલું હોય છે, જે ફક્ત રુધિરને રક્ત સ્નાયુ પેશીઓમાં લઈ જાય છે અને પાછું લાવે છે. બરાબર? જે રુધિરની જ વાત કરે છે, જે આપણે પરિવહન જોયું ને એ જ, કે રુધિરને જ રક્ત સ્નાયુ પેશીઓમાં લઈ જાય છે, એટલે કે હૃદયમાં લઈ જાય છે અને ફરીથી પાછું લાવે છે. બરાબર છે? આ આકૃતિ છે, ધ્યાનમાં રાખવાની. ઓકે, ફેફસા આપેલા છે, ફુફ્ફુસ શિરા, ફુફ્ફુસ ધમની, મહાશિરા. ઓકે, આકૃતિ ધ્યાનમાં રાખવાની છે. આ તો જસ્ટ આવરણોની વાતો કરેલી છે. આ આકૃતિ નહીં દોરશો તો ચાલશે, પણ રુધિર કેશિકાઓની વાત કરેલી છે, આવી દેખાય છે. તો આ જે છે આકૃતિ 3 એ MCQ માટે ધ્યાનમાં રાખવાની. કોઈ વખત આ ફોટોગ્રાફ મૂકેલો હોય તો એ આવડવું જોઈએ. આ આકૃતિ પણ ફોટોગ્રાફ મૂકેલો હોય અને ABCD આપેલું હોય તો આપેલ પૈકી A અને C નામ નિર્દેશન કરો, તો અહીં A અને અહીં C હોય તો તમારે ધ્યાન રાખવાનું કે કોણ A અને કોણ C. આ મહાશિરા છે. બરાબર છે? અહીંથી શુદ્ધ થવા રુધિર શરીરના જુદા જુદા ભાગોમાંથી પહેલાં સિરિકાઓમાં જશે, પછી શિરાઓમાં, પછી જે મહાશિરા છે એમાંથી જમણા કણકમાં જશે, જમણા કણકમાંથી જમણા ક્ષેપકમાં જશે. હા, ત્યાંથી પછી ફુફ્ફુસ ધમની દ્વારા ક્યાં જશે? ફેફસામાં જશે. ફેફસામાં રુધિર શુદ્ધ થશે. શુદ્ધ એટલે શું? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હોય તો એ ઓક્સિજનયુક્ત થશે. ઓક્સિજનયુક્ત થઈને ફુફ્ફુસીય શિરામાં જશે અને ત્યાં ફુફ્ફુસીય શિરામાંથી ડાબા કર્ણકમાં જશે. ડાબા કર્ણકમાંથી મિત્રલ વાલ્વ દ્વારા
ડાબા ક્ષેપકમાં જશે અને ત્યાંથી શરીરના જુદા જુદા ભાગોમાં પૃષ્ઠમાં ધમની દ્વારા શરીરના જુદા જુદા ભાગોમાં જશે. તે કેવી રીતે? ધમનીઓમાં, ત્યાર પછી નાની નાની ધમનિકાઓ અને છેલ્લે રુધિર કેશિકાઓના જાળા સ્વરૂપે શરીરના જુદા જુદા ભાગોમાં જશે. ઓકે, સમજ પડે છે તમને લોકોને? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. રાઇટિંગ પ્રેક્ટિસ કમ્પલસરી કરવાની, 2 થી 3 વખત લખાઈ ગયેલો હોવો જોઈએ આ બેવડું પરિવહન ડબલ સર્ક્યુલેશન. ઓકે, ત્યાર પછી આગળ વાત કરીએ તો હૃદ ક્રિયાઓનું નિયમનની વાત કરવી છે. રેગ્યુલેશન ઓફ કાર્ડિયાક એક્ટિવિટી. હવે આ જે હૃદ ક્રિયાઓનું નિયમન કેવી રીતે થશે? એટલે કે જે કણકોનું કે ક્ષેપકોનું સંકોચનથી લઈને હૃદયના સ્પંદનો શું છે, કે પછી આ ક્ષેપકો સંકોચાય એમને એમ ના, એ પણ મગજ દ્વારા સંદેશાઓ પહોંચાય છે. કે ચેતાકીય સંદેશાઓ મતલબમાં પહોંચાય છે તે પ્રમાણે થશે. એટલે શું કીધેલું છે કે હૃદયની સામાન્ય ક્રિયાઓ આંતરિક રીતે નિયમન પામે છે, એટલે કે વિશિષ્ટ સ્નાયુઓ દ્વારા સ્વયં નિયમિત થાય છે. એટલે હૃદયને માયોજેનિક કહે છે. ખાસ અંડરલાઇન કરવાનું, ધ્યાનમાં રાખવાનું, એમસીક્યુ માટે પણ પૂછાઈ શકે. હૃદયને માયોજેનિક કહેવામાં આવેલું છે. લંબમજ્જામાં આવેલ ખાસ ચેતા કેન્દ્ર સ્વયંવર્તી ચેતાતંત્ર સ્વયંવર્તી ચેતાતંત્ર દ્વારા હૃદયના કાર્યોનું નિયમન કરે છે. અનુકંપી ચેતાઓ એ ચેતા સંદેશાઓ દ્વારા હૃદયના સ્પંદનોનો દર, ક્ષેપક સંકોચનનું બળ અને તેથી હૃદ કાર્યક્ષમતામાં પણ વધારો કરે છે. મતલબ આ બધા જે લંબમજ્જામાંથી આ ચેતા કેન્દ્ર સ્વયંવર્તી ચેતાતંત્ર જે છે એ મેઇન સંદેશા પહોંચાડવાનું કામ કરશે. ચેતા સંદેશાઓ કે જે હૃદયના સ્પંદનોનો દરની માહિતી આપશે, કે ક્ષેપકોનું સંકોચન વગેરે જેવી બાબતોનું કાર્ય થાય છે. બીજી બાજુ જે છે પરાનુકંપી ચેતા સંદેશાઓ એ હૃદયના સ્પંદનોનો દર, સક્રિય કલાવી સ્થિતિમાંની વાહકતાની ગતિ અને તેની હૃદ કાર્યક્ષમતાને ઘટાડે છે. આ બાજુ વધારે છે તો આ બાજુ ઘટાડે છે. પછી એવું થાય છે ઘણી વખત કે કણકોનું કણકોનું સંકોચન થયેલું હોય તો થયેલું જ રહેશે ના, પાછું વિસ્તૃત પણ થાય છે ને, શિથિલન પણ થાય છે ને. તો એ જ એક જે છે એ અનુકંપી ચેતાનું કામ કરશે, બીજું જે છે એ પરાનુકંપી ચેતા દ્વારા જોવા મળશે કે જે કાર્યક્ષમતાને ઘટાડે છે, એક જે છે કાર્યક્ષમતાને વધારે છે. બરાબર છે. અને એડ્રિનલ મજ્જકના અંતઃસ્ત્રાવો પણ હૃદ કાર્યક્ષમતાને વધારે છે. ઓકે, તો આટલી વાતો જે છે અગત્યની છે, ધ્યાનમાં રાખવાની. હૃદ ક્રિયાનું નિયમન કરવા માટે ખાસ ચેતાકેન્દ્ર સ્વયંવર્તી ચેતાતંત્ર ક્યાં આવેલા છે? એમ કે તો લંબમજ્જામાં આવેલા છે, ધ્યાનમાં રાખવાનું છે. હૃદય કેવું છે? તો માયોજેનિક છે, એ પણ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, તો આટલી વસ્તુ આજે જોશું. બીજો ટોપિક જે છે નેક્સ્ટ એ પરિવહન તંત્રની અનિયમિતતાઓ, કર્ણક શિરાનો ધમની શિરાનો તફાવત એ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોશું.